આજે આપણે કાજુ પનીરનું શાક કઈ રીતે થાય તેની રેસીપી જોઈએ. ટેસ્ટી અને સ્વાદિષ્ટ. એક કળી લસણ લેવાની છે, 2 તજના લાકડા લેવાના છે, 2 ડુંગળી લેવાની છે, 2 ટામેટા લેવાના છે, મગજ તરી અને સિંગના દાણા લેવાના, એને મિક્સરમાં પીલી નાખવાના છે, પનીર લેવાનું છે, આખા કાજુ લેવાના છે ને 2 મરચાં લેવાના છે. કઢાઈ ગરમ થાય પછી આપણે બટર નાખી દેવાનું છે, થોડું તેલ રેડવાનું છે, 2 પડી તેલ રેડવાનું છે, એને મિક્સ કરી દેવાનું છે. હવે 2 તજના લાકડા નાખવાના છે, 2 મરચાં સમાર્યા હતા એ આપણે નાખી દઈશું. એ થોડા ફ્રાય થઈ જાય એટલે પછી આપણે એમાં લસણ નાખી દેવાનું છે. લસણ થોડું થવા દેવાનું છે, બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે. હવે એમાં ડુંગળી નાખવાની છે, 2 ડુંગળી જે કાપી હતી આપણે નાખી દેવાની છે. આવી રીતે ટુકડા કરવાના. હવે એને હલાવવાનું છે, મિક્સ કરી દેવાનું છે. બ્રાઉન કલર ના થાય ત્યાં સુધી આપણે એને થોડી ચડાવવાની છે. હવે એમાં ટામેટા નાખી દેવાના છે. ટામેટા નાખ્યા પછી આપણે હલાવવાનું છે. હવે એમાં એ મિક્સ કરી દો. પછી આપણે 1 ચમચી મરચું નાખવાનું છે, 1 ચમચી હળદર લેવાની છે. હવે એને મિક્સ કરી દેવાની છે. હવે કલર ચેન્જ થઈ ગયો છે. હવે એમાં 1 ચમચી મીઠું નાખવાનું છે, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે. હવે આ કમ્પ્લીટ ચડી જાય પછી આપણે એક ડીશ લેવાની છે, એની અંદર આપણે ઠંડુ કરવા મૂકવાનું છે. હવે આપણે તૈયાર મસાલો આવે છે પનીર ટીકાનો એ લેવાનો છે અને એમાં આપણે દૂધથી પલાળવાનો છે, પાણી નથી રેડવાનું. હવે એને મિક્સ કરી દેવાનું છે બરાબર, એટલે ગાંગડા ના રહે. એટલે તમારે ચમચીથી હલાવવાનું છે બરાબર મિક્સ થાય ત્યાં સુધી. હવે આપણો મિક્સ થઈ ગયું છે, રેડી થઈ ગયું છે. હવે આપણે કઢાઈમાં તેલ લેવાનું છે. પછી આપણે જે કાજુ હતા એને ફ્રાય કરી લેવાના છે. જ્યાં સુધી એનો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના છે. હવે આપણે બદામી કલરના થઈ ગયા છે. હવે એને કાઢી લેવાના છે. હવે આપણે પનીર લેવાનું છે, પનીરના આવા નાના નાના ટુકડા કરી દેવાના છે. હવે એને ફ્રાય કરવાનું છે, એટલે તમે ફ્રાય કરશો તો એકદમ સોફ્ટ થઈ જશે. હવે આપણું પનીર ફ્રાય થઈ ગયું છે, તેને ડીશમાં કાઢી લેવાનું છે. હવે જે મસાલો આપણે ઠંડો કરવા મૂક્યો તો એ થઈ ગયો છે, તેને મિક્સરના જારમાં લઈને મિક્સરમાં પીલી દેવાનું છે. હવે આપણો મસાલો પીલાઈ ગયો છે, જોઈ લો આવી રીતે થશે. ગ્રેવી બની ગઈ છે. હવે કઢાઈમાં તેલ લઈને એમાં 1 ચમચી જીરું નાખવાનું છે. પછી આપણે જે મસાલો ગ્રેવી કરી હતી ડુંગળી ટામેટાની એને સાતળી દેવાની છે. આપણે જે મસાલો દૂધમાં પલાળ્યો હતો તે આપણે અંદર મિક્સ કરી દેવાનો છે. પછી એને હલાવવાનો છે, બરાબર હલાવી દેવાનો છે. તો હવે મિક્સ થઈ ગયો છે. પછી આપણે તેલ છૂટે ત્યાં સુધી આપણે એને રવા દેવાનું છે. પછી આપણે મગજ તરીનો ભૂકો નાખી દેવાનો છે. પછી એને હલાવી દેવાનું છે, બરાબર મિક્સ કરી દેવાનું છે. હવે મિક્સ થઈ ગયું છે.
હવે આપણે 1 ચમચી મરચું નાખવાનું, 1 ચમચી મીઠું નાખવાનું છે, 1 ચમચી હળદર નાખવાની છે એટલે આપણે કલર સારો આવે. હવે આપણે તેલ છૂટી ગયું છે. હવે પનીર જે આપણે ફ્રાય કર્યું હતું એ પનીર નાખી દેવાનું છે અને કાજુ નાખી દેવાના છે અને હવે મિક્સ કરી દેવાનું છે. હવે આપણું શાક રેડી થઈ ગયું છે. બરાબર હલાવી દેવાનું છે. હવે આપણું શાક પનીર ટીક્કાનું રેડી થઈ ગયું છે, કાજુ પનીરનું શાક. પછી આપણે જે મરચાં ફ્રાય કરેલા હોય તે આપણે નાખી દેવાના છે. કેપ્સિકમ મરચાં આવે ને એ નાખવાના છે. હવે એમાં ધાણા નાખી દેવાના છે, થોડા ધાણા સમારીને નાખવાના છે. હવે આપણું શાક રેડી થઈ ગયું છે. કાજુ પનીરનું શાક રેડી થઈ ગયું છે. મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.